ટુ માય ચેનલ. કેવા હતા મજામાં હશે. તો આજે હું ફરીથી એક ચેલેન્જિંગ વિડીયો લાવી છું, જે મેગી છે. એમાં મેં નાખેલું છે લીલા મરચાં અને બમ, 3 કપ પ્લસ બમ. તો ચલો હિચકી કા તો આમાં તો ખબર નહીં કે મને હિચકી આવશે, પણ આનાથી જોઈશું બમ્પ આવે છે કે નહીં. તો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ. મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને નહીં હોય તો સબસ્ક્રાઈબ કરો. તો ચલો સ્ટાર્ટ કરીએ છીએ. ગરમ હતા દેખો, જરા તો ગરમ છે. આ મેગી છે. હિચકીનું તો ખબર નહીં. ગરમ વધારે છે, ગરમ વધારે છે. બનશે અને પણ અવાજ આવે ને, મને બહુ ગમે અવાજ. તો સીલ પેક જ છે, જોઈ શકો છો સીલ પેક જ છે. તો હવે હું ઓપન કરી. મજા આ ગયા. तो इसको ट्राई करती हूँ. मुझे મને ડકાર આવે છે કે નહીં, ક્યારેક ક્યારેક સોરી, ક્યારેક ક્યારેક હિન્દી પણ બોલાઈ જાય છે. તો સોરી, હું ગુજરાતી છું, માટે ગુજરાતીમાં જ વિડીયો બનાવવાની કોશિશ કરી. તો ચલો અંતથી જોઈએ ડકાર આવે છે કે નહીં. આ સોડા તો મને બહુ જ બેકાર લાગે. દારૂ જેવી જાણી વાસ આવે. તો સોડા બહુ જ ખરાબ છે. મને આ સોડા મને બિલકુલ નહીં ભાવે. પણ મેગીને મેં ભાંગી દીધી છે એટલા માટે જ, અને મેં થોડો ક્રશ કરી દીધું છે. ચલો હું ફટાફટ ખાવાની કોશિશ કરું, જાતે કે વિડીયો લાંબો ના થાય. ફટાફટ ખાઈશું.
તીખી છે. સ્પાઈસી બહુ જ થઈ ગઈ છે. નાકમાં આવી ગઈ. આની પહેલાં પણ મેં એક વિડીયો બનાવેલો પાસ્તા. બધાને બહુ મજા આવી એ વિડીયોમાં. તો જોઈ શકો છો ફ્રેન્ડ, મેગી તો ફિનિશ. હિચકી નો તો કંઈ વાંધો નહીં. ડકારને એન્જોય કરો, પપ્સને એન્જોય કરો. મેં ડકાર લાવી છે. સ્ટીકર સુધી જ છે તો આ પૂરી 750 ml છે. તો આખી તો મારાથી નહીં પીવાય. मुझे पेप्सी कोको कोला जरा पण पसंद नहीं મને. તો સોરી, ક્યારેક ક્યારેક વચ્ચે હિન્દી પણ આવી જાય છે, એના માટે સોરી. બસ, તો આજનો વિડીયો અહીંયા સુધી જ હતો. અને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય. થેન્ક્સ ફોર વોચિંગ.